गुरु बंदी शोर साहेब बंदी सतनाम सत्य कबीर साहेब सदगुरु वैराग साहेब सदगुरु नितिन साहेब सर्व संतो भक्तों गुरु भाई माताओं बहनों ने गरीब गोविंदास ना कोटि वंदन। આજનો સત્સંગ વાણી વેખરી રચના કબીર સાહેબની છે। વાણીના શબ્દો છે ઉન ઘર की कोई शान समझाओ। एक बिन बस्ती का गांव है, बिना भूमि का देश, बिना पिंड का पुरुष है, कहे कबीर उपदेश, कहे कबीर उपदेश। उम्र की कोई शान समझाओ, ब्रह्म कहाँ से आया रे। उम्र की कोई शान समझाओ, ब्रह्म कहाँ से आया रे। काया छोड़ी चला जावे हंसा, कहो कहाँ समाया रे। उन घर की कोई शान समझाओ, ब्रह्म कहाँ से आया रे। काया छोड़ी चला जाए हंसा, कहो कहाँ समाया रे। उन घर की कोई शान समझाओ, उन घर की तो कोई शान समझाओ। ब्रह्मा विष्णु महेश मुड़े मोती माया रे। ब्रह्मा विष्णु महेश मुड़े मोती माया रे। अलग पुरुष को ज्ञान होती, अलग पुरुष को अलग पुरुष को तो ज्ञान होती, आवाज कहाँ से आया रे। उन घर की कोई शान समझाओ, ब्रह्म कहाँ से आया रे। काया छोड़ी चला जावे हंसा, कहो कहाँ समाया रे। उन घर की कोई शान समझाओ, उन घर की तो कोई शान समझाओ। कोई पूजन है शिव ने शक्ति, कोई पीरू ने जगाया है। कोई पूजत है शिव ने शक्ति, कोई पीरू ने जगाया है। विरला खोजा गगन मंडल में, विरला खोजत है विरला खोजत है गगन मंडल में, गाफिल को था खाया रे। उन घर की तो कोई शान समझाओ, ब्रह्म कहाँ से आया रे। काया छोड़ी चला
उन घर की कोई शान समझाओ, ब्रह्म कहाँ से आया, काया छोड़ी हंसा जावे, कहो जीव कहाँ समाया। કબીર સાહેબ કહે છે કે ઉન ઘર કી એટલે મૂળ ઘર, જ્યાં શબ્દ સાહેબ છે તેની કોઈ શાન સમજાવો. અને આ બ્રહ્મ કહા સે આયા, બ્રહ્મ એ જ કાળ છે, એ જ ભ્રમ છે, એ જ સંસારમાં માયાની ઝાડ ફેંકીને જીવોને ભરમાવીને 84માં લઈ જાય છે. કાયા છોડી હંસા જાવે, કહો જી કહા સમાયા. આ આપણા દેહ શરીર નાશવંત છે, ખંડિત છે, તે 70 કે 100 વર્ષ તેનો નાશ સજ છે. તો સાહેબ કહે છે કે આ દેહમાં 10 દ્વાર છે, 9 દ્વાર ખુલ્લા અને 10મો દ્વાર બંધ. એ આ 9 દ્વારથી જીવ જાય તો અલગ અલગ યોનિમાં જન્મે છે, અને 10મા દ્વારે જીવ જાય તો બ્રહ્માંડની શેર કરી મનુષ્ય અવતાર મળે છે, રાજ ભોગવે છે, પણ મુક્તિ કે મોક્ષ નથી. પણ સાહેબ કહે છે કે જો જીવ 11મા દ્વારથી જાય તો જ જીવને મુક્તિ અને મોક્ષ છે, તે છે શબ્દ દ્વાર. અને આ 11મા દ્વારની શાન ઈશારો કરી આપે તો જ આ શક્ય. અને અત્યારના જે સંતો છે મોટા મોટા આશ્રમો બાંધીને ફોરવ્હીલરમાં ફરે છે, તે માત્ર મુક્તિનો મોક્ષનો લોલીપોપ જ આપે છે. તે જ માયામાંથી મુક્ત નથી, તમને કેમ મુક્ત કરશે? માટે એવા મહાપુરુષ સદગુરુના શરણોમાં જવું, જેથી જે સુરત શબ્દની શાન સમજાવે તો જ મોક્ષ છે. બ્રહ્મા નહોતા, વિષ્ણુ નહોતા, મહેશ નહોતા, મૂળે નહોતી માયા, અલગ પુરુષ કો વિદ્યા નહોતી, તબ આવાજ કહા સે આયા. સાહેબ કહે છે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ નહોતા, મૂળે નહોતી માયા, અલગ પુરુષ કો વિદ્યા નહોતી, તો અવાજ કહા સે આયા. એટલે કે જ્યારે આ સૃષ્ટિમાં કાંઈ નહોતું, શૂન્ય હતું, ત્યારે પણ પરમ પુરુષ શબ્દ ધ્વનિ રૂપી હતા, છે અને હશે. એટલે આવતીકાલના સત્સંગમાં મેં કહ્યું કે આ શબ્દ નામ
જીભે બોલાતું નથી, કાને સંભળાતું નથી, લખવામાં આવતું નથી, માત્ર એક સાંજ. પછી આગળ સાહેબ કહે છે, કોઈ પૂજત હે શિવને શક્તિ, કોઈ પીરોને જગાય, વિરલા ખોજત ગગન મંડળમાં, ગાફિલ ગોતા પાય. સાહેબ કહે છે કે કોઈ શિવ શક્તિ પૂજે, કોઈ પીરને જગાવે, પણ આનાથી મુક્તિ નથી. કોઈ વિરલા ખોજે ગગન મંડળ, એટલે શબ્દ મંડળ સતનામ સાર છે તે, બાકી તો ગાફિલ એટલે મૂર્ખ 84માં ગોથા ખાય છે. સુરઘર સુર શશીઘર સુન, ત્યાં જઈ મોટ ઠેરાયા. સુરતા શરણ પર લોટી, તબ મેને સાહેબ પાયા. સાહેબ કહે છે કે જ્યાં શબ્દ ઘર છે ત્યાં સૂર્ય ચંદ્ર પણ સુના એટલે ઝાંખા પડે છે. શબ્દ ઘર નો પ્રકાશ છે એવો, ત્યાં જઈ ઠેરાય સુરતા. સુરતા લાગી શરણ में, તબ મેરા પ્રિયતમ પાયા. સાહેબ કહે છે ને કે જ્યાં પરમાત્માના ચરણ છે ત્યાં સુરતા લગાવો તો સાહેબનો ભેટો દીદાર અનુભવ થાય. મેં મેરી મમતા કો માર હટાયા, બેરે બેર ચલાયા, કહત કબીર અંતર ધૂન લાગી, તેજ મેં તેજ સમાયા. સાહેબ કહે છે કે આ માયા મમતાને મારો, ત્યાગો, હટાવો, ત્યારે મેળ પડશે. કહે કબીર અંતર ધૂન એટલે શબ્દ ધૂન માં સુરતા લાગે, એક તાર મકર તાર લાગી જાય, તેનો પ્રકાશમાં, આનંદમાં, અનુભવમાં આપમાં આપ સમાઈ જવાનું, ક્યાંય આવવાનું નથી, ક્યાંય જવાનું નથી, આપે આપ સમાઈ જાઓ. એ જ મુક્તિ ને મોક્ષ છે. સતનામ સાહેબ બંદગી.